સુધારક મંડળ તથા જૈન સમાજ માતા પર અને વરસાણી હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 12/1/2020 રવિવારના દિવસે ભુજ તાલુકાના સુખપર મધ્યે શ્રી સુખપર સુધારક મંડળ તથા સમસ્ત જૈન સમાજ માધાપર દ્વારા GMDC હાઈસ્કૂલમાં નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતો તથા સુખપર ગામના સાખયોગી બહેનો, ગામના સરપંચ શ્રીમતી અમરબેન રાબડિયા, હિતેશભાઈ ખંડોલ, મંડળના પ્રમુખ ધનજીભાઈ ભુવા, જયેશભાઈ સોરઠિયા, અન્ય ટ્રસ્ટી પ્રેમજીભાઈ ખેતાણી, શિવજીભાઈ પાદરા, માવજીભાઈ વાઘડિયા, ગોવિંદભાઈ વાઘજીયાણી તથા બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્યથી શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ સંસ્થાના પ્રમુખ ધનજીભાઈ ભુવા સૌનું શાબ્દિક તથા ફૂલહારથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ જૈન સમાજના હિતેશભાઈ ખંડોલનું પ્રાસંગિક પ્રવચન હતું. મંદિરના સ્વામી શ્રી ધર્મચરણ દાસીના આશીર્વાદ હતા, જેમણે મહત્વ સમજાવ્યું હતું. તેમણે જણાવ્યું કે આંખ એક એવું અંગ છે જે ઈશ્વરે સર્જેલી દુનિયાની પ્રતીતિ કરાવે છે તથા તે દિવસે વિવેકાનંદની જન્મ જયંતિ હોવાથી વિવેકાનંદ સ્વામીને પણ યાદ કર્યા હતા. સ્વામી વિવેકાનંદ જે અમેરિકાના શિકાગોમાં ધર્મસભા ગજવી હતી તેની પણ ઝાંખી કરાવી હતી. ત્યારબાદ સંસ્થાના મંત્રી જયેશભાઈ સોરઠિયાએ આભાર વિધિ કરી હતી અને ત્યારબાદ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શ્રી સુખપર સુધારક મંડળ તથા સમસ્ત જૈન માધાપર સમાજ દ્વારા આજે સુખપર ગામે ફ્રી નેત્ર નિદાન કેમ્પ રાખવામાં આવેલ છે. એની અંદર બહોળી સંખ્યામાં માણસો આવ્યા છે. એમાં 300 જણાના અમે નામ લીધા છે, લખ્યા છે. ને આજે આ કેમ્પનું ઉદ્ઘાટન કરવા માટે ભુજથી સ્વામિનારાયણ મંદિરના સંતો તથા શાકજોગી બહેનો પણ આવ્યા હતા. અને આજે જે ડૉક્ટર છે એને 5000 લોકોથી વધુના ઓપરેશન કર્યા છે એવા ડૉક્ટર ભરતભાઈ વરસાણી આજે સેવા આપી રહ્યા છે. ને આજે મુખ્ય મહેમાન તરીકે મારા ગામના સરપંચ શ્રી અમૃતભાઈ રાબડિયા તથા શિવજીભાઈ રત્ના પાદરા, વિરમભાઈ શામજી રાબડિયા ને ઘણા બધા લોકો આવ્યા હતા.